સાંભળ, આ હરિયો મનિયો કાલિયો બધા છે કોણ? એ બધા અમારા ગામના બળદ છે. તે આ તારો શેઠ પણ એક બળદ જ છે ને? મને બળદ કે છે? નહીં શેઠ, અત્યારે બેન ના પાલામાં છું એટલે બેન નો નોકર. બેન નો નોકર, હાલે ચાલ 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 ચાલ. રઘુ હવે એક કામ કરજો, તું કિચનમાં જા અને ઝાડુ લઈ આવ, અને માત્ર બસ મારા ઘરમાં સરસ મજાનું ઝાડુ વાળી દેજો. હમણાં ઝાડુ લાવું છું. મારા ગામમાં જેવો બધાના ઘર ખુલે ને, બધાના ઘરમાં હું ઝાડુ મારવાની શરૂઆત કરું. રઘુ, પહેલા મારા ઘરમાં ઝાડુ માર. જી છે. રઘુ, પહેલા મારા ઘરમાં ઝાડુ માર. જી રઘુ, પહેલા અહીંયા. રઘુ, પહેલા મારા ઘરમાં. રઘુ, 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 રઘુ. અરે વધારે કુદકા ના મારાવ, નહીતર હાર્ટ એટેક આવી જશે. હાર્ટ એટેક? તૈયે છું. આ નાનપણથી મને હાર્ટ એટેક ની બીમારી છે. અત્યાર લગન 40-50 હાર્ટ એટેક આવી ગયા છે. રઘુ, તું પરણેલો છે ના? હાર્ટ એટેક પરણેલાઓને આવે, કુંવારાઓને ના આવે. છે એનું ઘર પહેલા સાફ કર, ત્યાં સુધી રિમોટ આપ, મારે ન્યૂઝ જોવા છે. હાલો છે. રઘુ, મને રિમોટ આપ, મારે જસ્સી જોવું છે. મારે ન્યૂઝ જોવા છે. મારે જસ્સી જોવું છે. ન્યૂઝ? જસ્સી? ન્યૂઝ? જસ્સી? ન્યૂઝ? જસ્સી? શું શું થયું? એક કામ કરું છું, આ રિમોટ અહીં વચ્ચે પાલા પર મૂકું છું, જેને જે જોવું હોય જોઈ લ્યો. ફોન લે. તું લે. તું લે ને. તું લે. અરે લે. તું લે ને. કઈ લે. મેં ફોન લીધો. હેલો. હા, એક મિનિટ એક મિનિટ. એ તમારો ફોન છે? મારો છે. હાલો, બોલો. હાજી સાહેબ, વેચવાનો છે ને? છો? હાજીજી સાહેબ, પધારો, રાહ જોઉં છું. જોઈ લે, છેલ્લી વાર જસી જસી કોઈની જોઈ લે. હવે આ બંગલો વેચાવાનો છે. તઈ હે શટ, આ બંગલો વેચાઈ જશે. હા, વેચાઈ જશે. અને પછી હું મારો ભાગ લઈને આનાથી છૂટો. રઘુ, જાય. તારે આ બંગલો વેચવો છે? હું પણ જોઉં છું તું કઈ રીતે આ બંગલો વેચે છે તે. જોઈ લે, જોઈ લે, છેલ્લી વાર જસી જસી કોઈની જોઈ લે. તો પાછી તારા ભાઈને ફોન કરીને બોલાવીશ, અને અહીં આવીને મને કહેશે, આર્યન કુમાર, આર્યન કુમાર, આ બધું તમને શોભે છે. હવે પછી મારી બેનને હેરાન કરી છે ને, આપણે માનીએ કે મારા ભાઈ માં કઈ ખોડખાપણ હશે. અમારું ફેમિલી ખાનદાન તો છે, તમારા ફેમિલી જેવું નથી. વાહ, ખાનદાન, ફેમિલી. કેમ ભૂલી ગયો તને? યાદ અપાવ, અપાવ યાદ. તારી બેન માનસી, એના લગ્ન થયા પહેલા તે મને મોકલી હતી ને ગાયનેકોલોજીસ્ટ પાસે. કેમ, એનું પેલું લફડું હતું ભૂલી ગયો? અને એના વર ઉમેશ કુમાર ને તો એમ જ છે કે ઓહો, મારી બૈરી માનસી તો જાણે સતી સાવિત્રી. અરે દિશા, તને ये मेरा घर है, वो तेरा घर है. चलो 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 चलो, ठीक छे. बैठलो, ध्यान राखजे, तारे डॉक्टर पासे जवानो वारो ना आवे. व्हाट? बहु चाले छे ने आजकल ओला राजेश साथे. राजेश साथे? राजेश साथे शू चाले छे? वातो फोन पर कलाक दोड़ कलाक. चुप पे दिए. ए शराब. એ બસ બહુ થયું, સમજો ને. આ રાજેશ, રાજેશ મારો કોલેજ નો જૂનો દોસ્ત છે. ભૂલી ગયો? ભૂલી ગયો? કેમ, એના થ્રુ મને એમવે ની એજન્સી મળી હતી. હા, અને એનીવે સાથે બિઝનેસ કરતા હોય તો લાંબી ફોન પર વાતો કરવી પણ પડે. શરૂઆત વાતો થી થાય બેન. એ શોપ વો તેરા ઘર હે, યે મેરા ઘર હે. હા, બોલ્યો મોટો ચાપલો. ને મને ક્યાં કરે છે તો તારી વાત કર ને. What about the Mallika? Mallika na phone aave chhe tyare hu kyare kyare receive karu chu. May I talk to you please? Je mane peli Rajnish ni philosophy ane Ghalib ni ghazalo sambhavine phoslavi hati, e Mallika ne par phoslavi hase. Samro chu tamara bada chhan gapatiyo.
અરે ફોર હેવન સે કે મલ્લિકા છે ને એ મારી એસિસ્ટન્ટ છે, મારી માનેલી બેન જેવી છે. માનેલી બેન જેવી છે. અને ક્રિએટિવ કામ કરવું હોય ને તો આવી ઇન્ટેલેક્ચ્યુઅલ વાતો કરવી પડે. તે શરૂઆત વાતોથી જ થાય મલ્લિકાના ભાઈ. અરે નથી સહન થતું, તું રાજેશ સાથે વાતો કરે છે ને એ નથી સહન થતું. નથી સહન થતું તો હું શું કરું? આપણે તો છૂટા છેડા થઈ ગયા છે ને. હા ત્યારે પછી જો છૂટે છેડે મેં હે ના એસા આડા તેડા પ્રશ્ન એક દૂસરે કો નહીં પૂછને કા. હા પોત પોતા કે ઘર જાને કા ઓર મને કો ખાને કો. ચલો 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 જલસા કરો જંતીલાલ, જલસા કરો જંતીલાલ. યાર દરવાજા ખોલ, ચલો ખોલ દરવાજા. બાપુ આવ્યા છે. અરે બાપુ આવ્યા છે, બોલાવો બોલાવો એમને, એ બંગલો ખરીદવાના છે. બોલાવો એ બાપુ. આવ બાપુ આવ. અખંડ ગર્ભવતી. શું એ ફિલ્મ 9 મહિના લગન થિયેટર માંથી ઉતરી જ નહોતી. હા ને બાપુ, ઓલી સુપર ડુપર હિટ ફિલ્મ. દાદર તારા વહેતા પાણી. દાદર તારા વહેતા પાણી. એ ફિલ્મ માં બાપુ ને આખા શરીર પર ખરચવું થઈ જાય. અરે બાપુ જો સ્ટાઇલ થી ખંજવાડે, અહીંયા ખંજવાડે, અહીંયા ખંજવાડે, અહીંયા ખંજવાડે, અહીંયા ખંજવાડે. અરે એવું ખંજવાડે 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 ને ધોતિયા ચપ્પા લુગડા બધું એ ફાડી નાખે. તઈએ ફિલ્મ ની હિરોઈન આવે. એ બાપુ હિરોઈન કોણ હતી? સ્મેલ લતા. સ્મેલ લતા. હું ટોપ ના પેટ ની હિરોઈન હતી. જાડી પાડી ભેંસ ના પોદળા થી ઈ આડીએ બાપુ ને છોડીને જતી રે. અરે ગામ ના બધા બાપુ ને છોડીને જતા રે. તઈએ તઈએ ડાકુ આવે. દિલીપ કુમાર ની જેમ રાડ્યું નાખે. ઈ ભાઈ મને કોઈ ખંજવાડી આલો. ઈ ભાઈ મને કઈ. જે સ્ટાઇલ થી ખંજવાડતા હતા થિયેટર માં બધા ખંજવાડી ખંજવાડી બેવાળ પડી જતા. અને એ ફિલ્મ માં આપણને બબ્બે એવોર્ડ મળ્યા તો ખંજવાડવા માટે. હા હવે આ મેળી જોઈને બાપુ નો જીવડો હરખાડો ભાઈ. એટલે બાપુ ને મેળી ગમી ગઈ છે. સરસ સાહેબ. સાહેબ આપણા થોડાક સવાલ છે. હા પૂછો ને સાહેબ પૂછો. અષાઢ શ્રાવણ નો મહિનો આવે. અષાઢ શ્રાવણ નો મહિનો આવે. વન્ય માથે કાળા ડિબાન કરતા વાદળો નો મેરામણ ઉમટે. પોપટ મહિના મોર કોઈ ટવકવા માંડે. ન પાકે આખું ખાંગું થઈ જાય ને વરસાદ ની જડીઓ જમ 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 કરતી વહેવા માંડે. ત્યારે અહીંની છત રેલાતી તો નથી ને મારી બેની. મારો કહેવાનો મતલબ છે કે અહીંયા વરસાદમાં લીકેજ વિકેટ નો પ્રોબ્લેમ તો નથી ને? અરે ના બાપુ બાપુ. ઓ બાપરે સારું છું તમે પૂછ્યું. વરસાદમાં તો અહીંયા એટલા બધા પ્રોબ્લેમ થઈ જાય કે આ ઉપર સીલિંગમાં બધા ગાબડા પડે અને બધે ધડધડ પાણી પડે. એટલે અમારે શું કરવું પડે ખબર છે? બધી બાલદીઓ મૂકવી પડે અને એ બાલદી ગરમ પાણી થી અમે નાહીએ. નહીં નહીં સાહેબ એવું કઈ જ નથી. આખો ખોટું બોલે છે. ના ના હું સાચું બોલું છું બાપુ. હવે આપણો બીજો સવાલ. અરે હવે આપણો બીજો સવાલ કે જેઠ વૈશાખ ના મહિના ચડે. જેઠ વૈશાખ ના મહિના ચડે તમારો સુરત ડાકા બાવાની જેમ ગાંઠો તૂર થઈને આપ માલક ની ધૂણી દખાવે. મન મગડા જંગલ પાદર છૂટા પડ થઈ જાય. અરે ધરતી ને ગળે મંડે શોષ પડવા. તાપી નર્મદા ના પાણી વરાળ થઈને આપ માં ઉડવા માંડે. ત્યારે આ નળ ના તાવડ ઓમથી તો નથી જતા ને મારી બેની? શું કહું લાગે છે મારી બેની? હમથી તો આ નળ ના તાવડ ઓમથી તો નથી જતા ને બાપુ. એક કામ કરો ને પ્લીઝ, તમે આ જે કઈ પણ ભૂલી ગયા ને એ બધું એક વખત ગુજરાતીમાં સંભળાવો ને. એ ના ના બાપુ ગુજરાતીમાં તો બોલ્યા. બાપુ નું પૂછવું છે કે ઉનાળામાં અહીંયા પાણીનો પ્રોબ્લેમ તો નથી ને? અરે નથી સાહેબ, કોઈ પ્રોબ્લેમ નથી. અરે ના બાપુ, બહુ ઉનાળામાં તો એટલા પ્રોબ્લેમ થાય પાણીના કે હું શું કહું તમને. તમને ખબર છે અમારા બધાએ પેલી બાજુ ત્યાં દૂર પાણી ભરવા જવું પડે.
બાલદીઓ ભરીને અમે પાણી લઈ આવે. હવે તમે વિચાર કરો બાપુ, તમારા જેવા સુપરસ્ટાર આમ બે બાલદી પાણી ભરીને આમ ચાલીને આવે તો કેવા લાગે? શબાના આઝમીની જેમ દો બકેટ પાણી અ બાપુ કો હે ઉઠાના, દો બકેટ પાણી અ બાપુ કો હે ઉઠાના. બાપુ જુઠ્ઠું બોલે છે, આ જુઠ્ઠું બોલે છે. પૂછવું હોય તો આજુબાજુ વાળાને પૂછી જો, એવો કોઈ પ્રોબ્લેમ નથી. મારી બેની હાસુ બોલતો લાગે છે મને. અરે બાપુ મારી વાત તો, અરે આપણો એક ઓર સવાલ. એટલે અમિતાભ ને બી એટલે બચ્ચન, એટલે અમિતાભ બી એટલે બચ્ચન.